વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતમાં નવું ચેપ્ટર સમજવાનું છે અને એ ચેપ્ટરનું નામ છે સુભાષિતાની. સુભાષિતાની એટલે સુભાષિતો. સુભાષિતો એટલે ગુજરાતીમાં કહું તો સારું વચન. એક વચન જે તમને જિંદગીમાં એટલે કે તમારી રેગ્યુલર લાઈફમાંથી કંઈક પ્રેરણા પૂરી પાડે એવું એ એટલે સુભાષિત, સારું વચન. અને જેમ પેટ્રોલ આપણે એક્ટિવા કે ગાડી કોઈ પણ વસ્તુ લઈને જતા હોય અને પેટ્રોલ ખૂટી જાય તો તમને એ ગાડી કામ આપે ના આપે, એમ આ જીવનરૂપી આપણી એક ગાડી જ છે અને એમાં પેટ્રોલનું જો કામ કરતું હોય તો એ છે એટલે આપણી સુભાષિત, બરાબર. તો ચાલો આ પેટ્રોલ રૂપી સીએનજી રૂપી સુભાષિતને આપણે ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. એ એટલે સુવિચાર, સારું વચન. તો એને ગુજરાતીમાં સુભાષિત કહેવાય. અહીંયા આપણી પાઠ્યપુસ્તકમાં ઘણા એવા સુભાષિત આપેલા છે કે જે આપણે સમજવાના છે. હવે પુસ્તકેસુ હિયા વિદ્યા પરહસ્તેસુ યદ્ધનમ, પુસ્તકેસુ હિયા વિદ્યા એટલે કે પુસ્તકમાં રહેલી વિદ્યા. પુસ્તકેસુ એટલે પુસ્તકમાં રહેલી વિદ્યા. પરહસ્તેસુ યદ્ધનમ, પારકાના હાથનું ધન. પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકાના હાથનું ધન. જે વિદ્યા પુસ્તકોમાં રહેલી છે અને જે ધન પારકાના હાથમાં છે, કાર્યકાલે સમુત્પને નસા વિદ્યા ન તદ્ધનમ. તે વિદ્યા, સા વિદ્યા એટલે તે વિદ્યા, તદ્ધનમ એટલે તે ધન, કાર્યકાલે એટલે જરૂર આપણને પડે, જ્યારે આપણને વિદ્યા જરૂર પડે તો આપણે પુસ્તકમાંથી વાંચેલી ન હોય તો આપણને આવડે નહીં. અને પારકાના હાથમાં ધન હોય અને આપણે જોઈતું હોય તો જ્યારે જરૂર પડે ત્યારે એ ધન કામમાં આવે નહીં. પારકાના હાથનું ધન આપણે જોઈતું હોય એ આપે તો કામમાં આવે, બાકી કામમાં આવે નહીં. એટલે પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકાના હાથમાં ગયેલું ધન એ જરૂર પડે ત્યારે કદી કામમાં આવતું નથી. ખ્યાલ આવ્યો? એટલે જ્યારે પણ, હવે સમજાયું તમને કે પુસ્તક છે, ઘણા બધા પુસ્તક છે. તમે અત્યારે 8 વિષય ભણો છો પણ પાઠ્યપુસ્તક જ તમે વાંચી નહીં હોય તો એ વિદ્યા જરૂર પડે, ખપ પડે. જ્યારે પણ તમે પરીક્ષામાં જરૂર પડે ત્યારે તમારા કામમાં આવવાની નથી. વાંચી નહીં હોય તો, વાંચી હશે તો એ જરૂર તમારા કામમાં આવશે. સમજાય આ સુભાષિત? એટલે આ સુભાષિત એક પેટ્રોલનું કામ કરે છે. એટલે હવેથી અત્યારથી જ કામમાં લાગી જજો વાંચવાના, કે પુસ્તકમાં રહેલી વિદ્યા જો વાંચી નહીં હોય તો એ કાંઈ જ કામમાં આવવાની નથી. જરૂર પડે આપણે, અને જરૂર તો આજે નહીં તો કાલે પડવાની જ છે, બરોબર. તો ચાલો આ સુભાષિતને ફરીથી એકવાર ગુજરાતીમાં સમજી લઈએ કે પુસ્તકેસુ હિયા વિદ્યા પરહસ્તે સુ યદ્ધનમ, કાર્યકાલે સમુત્પને નસા વિદ્યા ન તદ્ધનમ. જે વિદ્યા પુસ્તકોમાં રહેલી છે અને જે ધન પારકાના હાથમાં ગયેલું હોય છે, તે વિદ્યા અને તે ધન જરૂર પડે ત્યારે કાંઈ જ કામમાં આવતું નથી. ચાલો પહેલું સુભાષિત સમજાઈ ગયું હશે તમને. હવે બીજો સુભાષિત આપણે જોઈએ. વૃક્ષ ફલાન્વિતઃ ભાતિ વૃક્ષમ ધુનયતે કપિહ, વૃક્ષેણ વાયતે તાપમ. આ જુઓ, આ સુભાષિત જોજો તમે. આમાં બધી જ વિભક્તિ છે. એક શ્લોક તમને કહું એમાં પણ બધી જ વિભક્તિ છે. રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશમ ભજે, રામેણામિહતા નિશાચર ચમો, રામાય તસ્મૈ નમઃ. આ યાદ રાખશો ને એટલે ભક્તિ સાથે સાત વિભક્તિ યાદ રહી જશે. રામો રામો રાજમણી, રામો રાજમણિ સદા વિજયતે રામમ, દ્વિતીય વિભક્તિ, બરોબર. સમજાય છે? રામો રાજમણી સદા વિજયતે રામમ રમેશમ ભજે,
रामेणा तृतीय विभक्ति वेदा निशाचर चमू राम ने बधीज विभक्ति आमा छे एम अहीं आ जे सुभाषित आपणे જોઈશું ने એમાં સાથે સાત વિભક્તિ છે પાઠ્યપુસ્તક હોય તો વિદ્યાર્થી મિત્રો જુઓ વૃક્ષહ પ્રથમા વિભક્તિ એક વચન વૃક્ષમ રામહ રામૌ રામાહ રામમ રામૌ રામાન રામેણ તૃતીય વિભક્તિ એક વચન રામેણ આવ્યું વિભક્તિ રામાન ચતુર્થી વૃક્ષસ્ય ષષ્ઠી જ્યાં સ્ય છે ત્યાં ષષ્ઠી જ્યાં ત છે ત્યાં પંચમી આ બધું યાદ રાખજો વૃક્ષે સપ્તમી સમજાઈ ગયું સાથે સાત વિભક્તિનો અહીંયા આ સુભાષિતમાં સમન્વય છે વૃક્ષઃ ફલાન્વિત ભાતિ વૃક્ષમ ગુણયતે કપિહિ વૃક્ષેણ વાર્યતે તાપમ જલમ વૃક્ષાય દીપતે વૃક્ષાત પતંતિ પર્ણાનિ વૃક્ષસ્ય પ્રસરો મહાન વૃક્ષે ખગાહ નિકુંજતિ વૃક્ષ ધન્યોષ્યતિ ભૂતલે અહીંયા વૃક્ષનું મહત્વ સમજાવવામાં આવ્યું છે તમે વૃક્ષનું મહત્વ અત્યાર સુધી ખૂબ જ સમજ્યા છો જેમ કે કહો કે વૃક્ષ કઈ રીતે ઉપયોગી છે તમે વિજ્ઞાનમાં સમજી ચૂક્યા છો કે વૃક્ષ આપણને ખૂબ રીતે ઉપયોગી છે વૃક્ષ આપણને ફળ આપે છે ફૂલ આપે છે શાકભાજી પણ વૃક્ષમાંથી જ થાય છે બરાબર ચલો લાકડું પણ આપે છે ગુંદર પણ આપે છે ઘણી બધી વસ્તુઓ ઇમારતી લાકડું લાકડાથી માંડીને બધું જ આપણને વૃક્ષમાંથી મળે છે છાંયડો આપે છે બરાબર આ વૃક્ષ આ રીતે આપણને ઉપયોગી છે તમે સમજી ચૂક્યા છો વિજ્ઞાનમાં તો આમાં આપણે એ જ સમજવાનું છે કે ફળોથી ભરપૂર વૃક્ષણે વાર્યતે તાપમ જલમ વૃક્ષાય દીયતે ફળોથી ભરપૂર જો અહીંયા છે વૃક્ષાત પતંતી પર્ણાની વૃક્ષસ્ય પ્રસરો મહાન વૃક્ષે ખગા નિકુંજતી કપી એટલે વાનર થાય ધ્યાન આપજો વૃક્ષ ફલાન્વિત ભાતિ વૃક્ષમ ધુનયતે કપી ધુનયતે એટલે હલાવે છે બરોબર કપી એટલે વાંદરો યાદ રાખજો પરહસ્તેસુ એટલે પારકાના હાથમાં ભાતિ એટલે શોભે છે કાર્યકાલે સમુત્પને એટલે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે ધુનયતે એટલે હલાવે છે શબ્દાર્થ જોજો કપી એટલે વાનર વાર્યતે એટલે દૂર થાય છે ફળોથી ભરપૂર વૃક્ષો શોભે છે જોજો તમે અત્યારે ફળથી ભરપૂર એવો અત્યારે મંજરી આવી ગઈ હોય અને એ અત્યારે આંબાના ઝાડ પર હોય એટલે કે મોર તમે કહો છો મોરથી ભરપૂર અત્યારે આંબો હોય અને કેટલો સરસ દીપી ઉઠે બરોબર એટલે અને પછી એને ફળ લાગે તો એનાથી પણ વધારે સુંદર લાગે એટલે ફળોથી ભરપૂર એવું વૃક્ષ શોભે છે અને વાંદરો વૃક્ષને હલાવે છે વૃક્ષ વડે તાપ રોકાય છે ખબર છે ને તમને કે જે એસી આપણને ઠંડક ના આપે ને એટલું ઠંડક આપણને વૃક્ષ નીચે બેઠા પછી આપણને અહેસાસ થાય જે પણ બેઠા હોય એને સમજ હશે જ કે વૃક્ષ નીચે બેઠા પછી કેટલો ઠંડીનો અહેસાસ થાય એટલે વૃક્ષ તાપ રોકે છે વૃક્ષથી તાપ રોકાય છે વૃક્ષને પાણી અપાય છે વૃક્ષેણ વાર્યતે તાપમ એટલે વૃક્ષથી તાપ રોકાય છે જલમ વૃક્ષાય દીયતે એટલે જળ વૃક્ષને અપાય છે જલમ બરોબર ચલો સમજાઈ ગયું ફળોથી ભરપૂર વૃક્ષો શોભે છે વાંદરો વૃક્ષને હલાવે છે વૃક્ષ વડે તાપ રોકાય છે અને વૃક્ષને પાણી અપાય છે ભાષાંતર વિદ્યાર્થી મિત્રો તમારે તમારી જાતે આ સુભાષિત બંનેના લખવાના છે તો હવે ત્રીજું સુભાષિત જોઈએ ન કિંચિત કશ્યમિંચિત મિત્રમ ન કિંચિત કશ્યચિત રિપુ વ્યવહારેણ જાયંતે મિત્રાણી રિપવસ્થા પીબંતી નદ્ય
स्वयमेव नभ्यः स्वयं न खादन्ति वृक्षा नादन्ति सस्यम। आ चौथानी बात छे पीबन्ति नद्य એટલે નદીઓ પોતાનું પાણી પીતી નથી, પારકા માટે જ એ પોતાનું પાણી એ ઉપયોગ કરે છે, બરોબર। એટલે પરોપકારી બનવું જોઈએ આપણે પણ, એની અહીંયા વાત છે। ત્રીજો સુભાષિત સમાજ, આ ચોથા સુભાષિતની વાત છે। ન કિંચિત કસ્ય મિત્રમ ન કિંચિત રિપુ, અહીંયા કોઈ કોઈનો મિત્ર નથી, કોઈ કોઈનો મિત્ર નથી અને કોઈ કોઈનો દુશ્મન નથી। રિપુ એટલે દુશ્મન, તમે તમારી જીભથી વ્યવહારથી જ તમારા દુશ્મન બનાવો છો અને તમારા મિત્ર બનાવો છો, બરોબર। તમારા વ્યવહારથી જ મિત્ર અને દુશ્મન થાય છે એ અહીંયા સમજાવવામાં આવ્યું છે। કોઈ કોઈનો મિત્ર નથી અને કોઈ કોઈનો શત્રુ નથી, વ્યવહારેણ, બરોબર। વ્યવહાર વડે જ મિત્રો અને શત્રુઓ થાય છે, તમારા વ્યવહારથી જ મિત્ર અને શત્રુ। કોઈ શત્રુ આપણે જન્મ્યા ત્યારથી શત્રુ ઊભા નથી થઈ ગયા, પણ આપણા વ્યવહારથી જેણે મને આમ ના કર્યું એટલે હું એને નહીં બોલાવું, આમ નહીં કરું એટલે શત્રુ થઈ ગયો, બરોબર। એ તમને નહીં બોલાવે, એણે આમ કર્યું, શત્રુતા ક્યારે ઊભી થાય, આપણા વ્યવહારથી જ ઊભી થાય, બરોબર। એટલે કોઈ કોઈનો મિત્ર છે નહીં અને કોઈ મિત્રતા હોય છે ત્યાં કેવું મીઠું મીઠું બોલતા હોવ છો તમે, બરોબર। ત્યાં દુશ્મનાવટ તમે કરવા પણ માગતા નથી, એ તમારા ઉપર છે, આપણા વ્યવહાર ઉપર છે, બધાની વાત છે। એટલે કોઈ કોઈનો મિત્ર નથી, કોઈ કોઈનો શત્રુ નથી, આપણા વ્યવહારથી જ આપણા શત્રુ અને મિત્ર થાય છે। ચાલો આપણે આગળ જોઈએ। પીબંતિ નદ્ય સ્વયમેવ નાભ્યમ સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષા નાદંતિ સસ્યમ ખલુ વારી વાહ પરોપકારાય સંતામ વિભૂતયઃ। ચાલો જોઈએ, નદ્ય એટલે નદીઓ, નદ્ય એટલે શું થાય, નદીઓ। આપણે એ પહેલાં શબ્દાર્થ લખી લઈશું એટલે તમને વધારે ખ્યાલ આવશે। તો ચાલો આપણે શબ્દાર્થ એટલે કે ટિપ્પણી, સંસ્કૃતમાં ટિપ્પણી કહેવાય, એ લખી લઈએ। તો ચાલો CWની નોટમાં બધા જ લખી લો। ચાલો ટિપ્પણી, પરહસ્તેષુ એટલે પારકાના હાથમાં રહેલું, ચાલો બીજો શબ્દ ભાતી, સંસ્કૃત શબ્દ અને ગુજરાતી શબ્દ યાદ રાખજો, શોભે છે એવું પૂછાય તો ભાતી થાય। કાર્યકાલે સમુત્પને, કાર્યકાલે સમુત્પને એટલે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે, જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે, લખું છું, દિયતે
એટલે અપાય છે. પ્રસરહ એટલે ફેલાવો. નદ્ય એટલે નદી. નદ્ય એટલે નદી. સતામ એટલે સજ્જનોની. સતામ એટલે સજ્જનોની. સજ્જનોની. મહેન્દ્ર તનયા એટલે મહેન્દ્રની પુત્રી. મહેન્દ્ર તનયા. મહેન્દ્ર તનયા. તનયા એટલે પુત્રી થાય. સૂર્ય તનયા એ તાપી નદી છે. સૂર્યની પુત્રી તાપી નદી. મહેન્દ્ર તનયા. મહેન્દ્ર તનયા એનો અર્થ થાય મહેન્દ્રની પુત્રી. અહીંયા નદીઓની વાત છે, આપણે જોઈશું મહેન્દ્રની પુત્રી. ધૃષ્ટમ એટલે ગસવું. ગૃષ્ટમ. ગૃષ્ટમ. ગૃષ્ટમ એટલે ઘસવું. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ પૂછાયેલો છે ઘસવું. આ શબ્દ ખાસ યાદ રાખજો. દુગ્ધમ એટલે બાળવું. દુગ્ધમ. આ લખી લીધું હશે. આ લખો દુગ્ધમ. દુગ્ધમ એટલે બાળવું. ઇક્ષુદંડમ એટલે શેરડી. પૂછાય છે શેરડી એટલે ઇક્ષુદંડમ. ઇક્ષુદંડમ. ઇક્ષુદંડમ એટલે શેરડી. ચાલો લખી લો વિદ્યાર્થી મિત્રો. સમજીએ તો પિબંતિ નદ્યં સ્વયમેવ નાદ્યં સ્વયં ન ખાદંતિ ફલાનિ વૃક્ષાઃ નાદંતિ સસ્યં ખલુ વારિવાઃ પરોપકારાય સંતાં વિભૂતયઃ. નદીઓ પોતે પાણી પીતી નથી. પિબંતિ નદ્ય સ્વયમેવ નાદ્યં એટલે નદીઓ પોતે પાણી પીતી નથી. સ્વયં ન ખાદંતિ ફલાનિ વૃક્ષા વૃક્ષો પોતે ફળ ખાતા નથી. નાદંતિ સસ્યં ખલુ વારિવાઃ એટલે કે વાદળો. વાદળો પોતે વરસ પાણી વરસાવે છે પણ પોતે એનો ઉપયોગ કરતા નથી. વાદળા ખરેખર પોતે ઉગાડેલું સસ્યં. સસ્યં એટલે ધાન્ય. સસ્યં એટલે શું થાય? ધાન્ય. વાદળોએ પોતે ઉગાડેલા ધાન્યનો ઉપયોગ કરતા નથી. એ જ રીતે પરોપકારાય શતાં વિભૂતય. પરોપકારી લોકો હોય કે કેવા હોય તો પરોપકારી એટલે સજ્જનો, જેનામાં સદગુણથી ભરપૂર હોય, જે બીજાના માટે પોતાને જાન આપી દે છે, એવા બહુ ઓછા લોકો હોય. કારણ કે સ્વાર્થી લોકો જીવનમાં ખૂબ હોય. જે મારો પોતાનો સ્વાર્થ સધાતો હોય ત્યાં પરોપકારીની તો વાત જ ના આવે. સ્વાર્થને એક બાજુ મૂકો ને ત્યાં જ પરોપકાર આવે. એટલે બીજાના માટે જાતને ઘસવી એ ત્યાં સ્વાર્થનું લેસ માત્ર ના હોય. સ્વાર્થ બિલકુલ ન હોય ત્યાં પરોપકારનો જન્મ થાય. અને પરોપકારી લોકો એ પોતાના માટે પોતાની જાતનો ઉપયોગ કરતા નથી. એ એટલે સાધુ સંતો. આપણે કોઈ જ ના અહીંયામાં સાધુ સંતો. આપણે તો સ્વાર્થી બધા જ.
સ્વાર્થી લોકો છે, સાધુ સંતો બીજાના માટે બરોબર બીજાને અમે આ કાર્યમાં છીએ એમ કે અમે સારા કાર્યમાં છીએ એટલે તમે પણ આમાં આ કામ કરો એમ કહે છે. એમને કોઈ સ્વાર્થ નથી, નિસ્વાર્થ કહે છે બરોબર. એટલે નિસ્વાર્થ રીતે કોઈને કહેવું પરોપકાર એ જીવનમાં નદી પાસેથી શીખવાનો છે, વૃક્ષો પાસેથી શીખવાનો છે અને વાદળ પાસેથી શીખવાનો છે પરોપકાર. નદિયા બરોબર, નદી પાસેથી, પછી ફલાની વૃક્ષા વૃક્ષો પાસેથી, સસ્યમ વારીવાહા વાદળો પાસેથી. એટલે જોઈએ નદીઓ પોતે પાણી પીતી નથી, વૃક્ષો પોતે ફળો ખાતા નથી, વાદળો ખરેખર પોતે ઉગાડેલું ધાન્ય ખાતા નથી. સજ્જનોની સંતાન એટલે સંપત્તિ, સજ્જનોની સંપત્તિ પરોપકાર માટે જ હોય છે. જે સજ્જનો હોય એની સંપત્તિ બીજાના માટે હોય છે બરોબર, પરોપકાર માટે જ હોય છે. સારા માણસો અને સજ્જનો, સજ્જનોનો એક અલગ જ ગુણ હોય કે જે બીજાનામાં ન હોય એ એટલે સજ્જન, એટલે એને સજ્જન કહેવાય. અને દુર્જન, તમે સમજો છો દુર્જન એટલે એનામાં ઘણા બધા દુર્ગુણો હોય એટલે દુર્જન બરોબર. હવે ચાલો આગળ સુંદર મજાનો એવો શ્લોક જે આપણે સ્નાન કરતી વખતે દરરોજ ગાવાનો હોય, પણ તમે કોઈ ગાતા નહીં હોય મને ખબર જ છે, પણ હવેથી સમજો અને સમજો. હું એવું કહેતી નથી કે ગાજો, સમજો અને પછી આ બધી નદીઓને યાદ કરજો. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી શરયુ મહેન્દ્ર તનયા ચરમન્વતી વેદિકા ક્ષેત્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા પૂર્વંતુ મે મંગલમ. અહીંયા છે ગંગા સિંધુ, બધી નદીઓની વાત છે અહીંયા. ગંગા સિંધુ સરસ્વતી યમુના નર્મદા સરયુ મહેન્દ્ર તનયા એવી ચરમનવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી કઈ કઈ નદી છે? ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ ચરમનવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી અને મહાશૂર નદી. આ બધી જ નદીઓ પૂર્ણ પૂર્ણ જલે એટલે મારા પૂર્ણ એવા પૂર્ણ જળમાં, સમુદ્ર સહિતા એટલે મારા આ જે સ્નાન કરવાના જે જળમાં આપ બિરાજમાન થાઓ, આપ આવો એમાં કહે છે. આ સુભાષિત એમ કહે છે કે આ બધી નદીઓ મારા સ્નાનરૂપી પાણીમાં તમે આવો અને મને સ્નાનનો સમૃદ્ધ સહિતા પૂર્વંતુ મે મંગલ મને મને મંગળ કરો બરોબર. ચલો આ તમને સમજાઈ ગયું. હવે દૃષ્ટમ દૃષ્ટમ પુનરપિ પુનઃ ચંદમ ચારુ ગંધમ છિન્નમ છિન્નમ પુનરપિ સ્વાદુ ચૈવેક્ષ દંડમ દગ્ધમ દગ્ધમ પુનરપિ પુનઃ કાંચન કાંત વર્ણમ ન પ્રાણાંતે પ્રકૃતિ વિકૃતિ જાયતે ચોત્તમાનામ. ગૃષ્ટમ ગૃષ્ટમ, ગૃષ્ટમ એટલે ઘસવું આપણે જોયું બરોબર. ચંદન, ચંદન જેટલું ઘસાય ને એટલું વધારે સુગંધી આવે. ચંદન તમે જોયું હશે, ચંદન જેટલું ઘસાય એટલું વધારે સુગંધ આપે. ઘષ્ટમ ઘષ્ટમ પુનઃ પુનઃ, પુનઃ એટલે ફરી ફરીને ઘસાય એટલું જ વધારે સુગંધ આપે ચારુ ગંધમ. છિન્નમ છિન્નમ જ્યારે સ્વાદુ દંડમ, જ્યારે આપણી શેરડી બરોબર છિન્ન છિન્ન થઈ જાય એકદમ અલગ અલગ થઈ જાય ત્યારે તો પણ એ પોતાનો જે શેરડીરૂપી જે રસ છે મધુરતા છે એ એનામાં નાશ થતો નથી. દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ કાંચ કાંત વર્ણમ બરોબર. દગ્ધ અહીંયા આપણે સમજ્યા છીએ બરોબર. ફરી ફરીને આ જે બધા છે ને
કે ફરી ફરીને પોતાના ઉપયોગમાં પોતે જાત ઘસી નાખે છે, છતાં એ બીજાના ઉપયોગમાં આવે છે, આવી અહીંયા વાત કરવામાં આવી છે. તો વૃક્ષ અને ચંદન, આ ચંદન છે, વૃક્ષ છે, પરોપકારી લોકો છે, એટલે આપણે ધીમે ધીમે આ ગુણ લાવવાના છે આપણા જીવનમાં. શું કહે છે, આપણે બીજું સુભાષિત ફરીથી સમજી લઈએ કે વૃક્ષ ફલાન્વિત ભાતિ વૃક્ષમ વિનયતે કપિ, વૃક્ષેણ વાર્યતે તાપમ જલમ વૃક્ષાય દીયતે, વૃક્ષાત પતંતિ પર્ણાની, એટલે વૃક્ષ પરથી પાંદડા પડે છે, બરોબર, વૃક્ષ ઉપરથી પાંદડા પડે છે અને વૃક્ષનો મોટો વિસ્તાર થાય છે. જ્યારે પણ પાંખર ઋતુ હોય ત્યારે તમે જોયું હશે કે પાંદડા પડે એટલે એનો આખો વિસ્તાર પાંદડાથી ભરપૂર થઈ જાય નીચે, બરોબર, એટલે એનો વિસ્તાર થાય છે. વૃક્ષ પર પંખીઓ પલ્લવ કરે છે અને હે વૃક્ષ તું ધરતી પરનું ધન્ય છે. અહીંયા વૃક્ષને ધન્યતા આપવાની વાત છે, ધન્ય છે હે વૃક્ષ, ફળોથી ભરપૂર વૃક્ષ શોભે, વૃક્ષ વાંદરો વૃક્ષને હલાવે, વૃક્ષને હલાવે એટલે વૃક્ષને હેરાનગતિ કરે, છતાં વૃક્ષ પોતાનો પરોપકાર કદી છોડતો નથી. પરોપકારી લોકો આવા હોય છે. આ છેલ્લા સુભાષિતમાં પણ એ જ વાત છે, ચંદન ઘડીએ ઘડીએ એને ઘસ ઘસ કરે છે છતાં એ પોતાની સુગંધ છોડતું નથી, એટલે આપણે પરોપકારી બનવાનું છે, એ અહીંયા સુભાષિતમાં આપણે સમજ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સુભાષિતમાં સમજણ પડી ગઈ હશે, તો અહીંયા આપણે આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ. હરિ ઓમ.